મિત્રો, આજે આપણે વાત કરવાના છે જે ગુજરાત તરફથી ભરતી આવેલી છે તેના વિશે, ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો સ્ટાફ ભરતી વર્ક એક અને બેની ભરતી આવેલી છે. તો કયા કયા સ્ટાફની ભરતી છે તેની અંદર આપણે ડિટેલની અંદર વાત કરવાના છીએ. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો વિડીયો છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને બધી માહિતીનો ખ્યાલ આવી જાય. વિદ્યાર્થી મિત્રો, જે જાહેરાત મળેલી છે, જે ઓફિશિયલ નોટિફિકેશન મળેલું છે, તે ગાંધીનગર તરફથી આપણે મળેલું છે અને તમામ જિલ્લાના બધા ભાઈઓ અને બહેનો આ ભરતીની અંદર ભાગ લઈ શકે છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હું છું ધારવિયા, જઈશું આપણે ડિટેલની અંદર વાત કરીએ. મિત્રો, જે ભરતી આવેલી છે સ્ટાફની ભરતી અંગેની જાહેરાત થયેલી છે અને ગુજરાત ગવર્મેન્ટ તરફથી ઓફિશિયલ નોટિફિકેશન મળેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો મોબાઈલ સ્ક્રીન પર, તે મુજબ જમનાબાઈ જનરલ હોસ્પિટલ બરોડા ખાતે 11 મહિનાના કરાર આધારિત માસિક ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે વર્ગ 1 અને વર્ગ 2 અથવા તો ક્રમ નંબર 1 અને ક્રમ નંબર 2ની જગ્યાઓ આવેલી છે અને ભરતી કરવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો પાસેથી તેઓના લાયકાત અને અનુભવી પ્રમાણપત્રોને આધારે અરજી મંગાવવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રમાણિત નકલો, પાસપોર્ટ સાઇઝના ફોટા, મોબાઈલ નંબર સહિતની અરજીઓ નીચે જણાવેલ સરનામે તમારે રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી તમારે તારીખ 25/1/2021 સુધી કચેરીના સમય દરમિયાન અત્રેની કચેરીને મળી જાય તે રીતે તમારે મોકલવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, સ્પીડ પોસ્ટ સિવાય મોકલવામાં આવેલી અરજી રદ ગણવામાં આવશે અને અનુસંધાનમૂલક 3 જે 3 નંબરની ભરતીમાં જણાવેલ જગ્યા માટે સીધી ભરતી કરવાની થાય છે. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, આની અંદર જે 3 નંબરની ભરતી છે તેની અંદર ડાયરેક્ટ ભરતી છે, કોઈ જ પ્રકારની તમારે એક્ઝામ નથી, કોઈ જ પ્રકારનું કાંઈ નથી, ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ છે. તો અરજી મળ્યા બાદ મેરિટમાં પસંદગી પામેલ ઉમેદવારને રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે અલગથી જાણ કરવામાં આવશે. તે સમયે નીચે જણાવેલ સરનામે આપ તમારે શું કરવાનું છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ડિટેલની અંદર વાત કરી તો કઈ કઈ જગ્યાએ આવેલી છે, તો કે વિદ્યાર્થી મિત્રો પહેલી જગ્યાએ આવી છે આરોગ્ય મિત્રો આયુષ્યમાન ભારત PMJAY યોજના હેઠળ. ટોટલ જગ્યા 1 છે. વેતન મતલબ તમને માસિક જે પગાર છે એ 12,000 રૂપિયામાં આવશે. તમારા શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ પણ સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ, ખાલી ગ્રેજ્યુએટ, બેઝિક કોમ્પ્યુટર, MS ઓફિસ, એક્સેલ, ઇમેલ અને કોમ્યુનિકેશન સ્કિલ હોવી જોઈએ. તો અનુભવની અંદર વાત કરીએ તો સરકારી ખાનગી હોસ્પિટલ ખાતે કામગીરીનો 2 વર્ષનો અનુભવ અને ગુજરાતી ટાઈપિંગ તમને આવડતું હોવું જોઈએ અને તમારી જે વય મર્યાદા છે 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ, તે આ ભરતીની અંદર ભાગ લઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સરસ એવી ભરતી છે, બધા વિદ્યાર્થી મિત્રો એપ્લાય કરજો જેથી કરીને તમને ચાન્સ લાગી જાય. ત્યાર પછી જે વિદ્યાર્થી મિત્રો બીજી ભરતી છે તેની અંદર એકાઉન્ટન્ટ રોગી કલ્યાણ સમિતિ તરફથી અને તમારે જે પગાર છે, સેલેરી છે, તે તમને 13,000 રૂપિયા મહિનાની આપવામાં આવશે. તમારું ક્વોલિફિકેશનની વાત કરીએ તો કોઈ પણ સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી BCOM, MCOM, સ્નાતક, સર્ટિફિકેશન ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન, કોમ્પ્યુટર એપ્લિકેશન સોફ્ટવેર, ફાઇલિંગ સિસ્ટમના જાણકાર હોવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ટેલી ERP સોફ્ટવેર, ઇન્કમ ટેક્સ, GST, TDS, ERP, ઓડિટ, કારીગરનો 3 વર્ષનો તમને અનુભવ હોવો જોઈએ. જો એ ન હોય તો બેઝિક કોમ્પ્યુટર, MS વર્ડ પણ ચાલશે, એક્સેલ પણ ચાલશે, ગુજરાતી ટાઈપિંગ તમને આવડવું ખૂબ જ જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, તેની એજ પણ 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સરસ એવી ભરતી આવેલી છે BCOM, MCOM, સ્નાતક ઉપર અને ગ્રેજ્યુએટ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આવી ભરતી વારંવાર આવતી નથી, તો ખાસ કરીને બધા વિદ્યાર્થી મિત્રો એપ્લાય કરજો. ત્યાર પછીની એક જે 3 નંબરની ભરતી છે વિદ્યાર્થી મિત્રો, આપણે નોટિફિકેશનની અંદર વાત કરી તે મુજબ ડાયરેક્ટ ભરતી છે, સીધી ભરતી છે. તો ખાસ કરીને ધ્યાન આપજો, રેડિયોલોજિસ્ટિક વર્ગ એકની અંદર ભરતી આવેલી છે. 1 જગ્યા છે અને પે સ્કેલ પણ ખૂબ જ સરસ એવું છે, 57,600 રૂપિયા જેવું છે અને MD રેડિયોલોજી લાયકાત હોવી જોઈએ અને 2 યર પોસ્ટ PG. આ પોસ્ટ માટે રસ ધરાવતા ઉમેદવારે ડાયરેક્ટ અહીં જે કોન્ટેક નંબર આપ્યા છે તેની ઉપર પણ સંપર્ક કરી શકે છે. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો આની અંદર ભાગ લેજો. હવે ઉપરોક્ત જગ્યાઓ ભરવાની તમામ સત્તાઓ નીચે સહી કરવાની રહેશે. હવે તમારે અરજી કઈ જગ્યાએ મોકલવાની છે, તો જમનાબાઈ જનરલ હોસ્પિટલ, પાણીગેટ રોડ, માંડવી, બરોડા.
અહીંયા તમારે અરજી મોકલવાની રહેશે. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, ખૂબ જ સરસ એવી ભરતી આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોનું આટલું. થેન્ક યુ ફ્રેન્ડ્સ. જય હિન્દ, જય ભારત.